इंग्लिश चैप्टर फोर वेर इज इट एक्टिविटी सिक्स। अहीं एक्टिविटी सिक्स में पण तमने चित्रों आपेला छे, ते चित्रों आधार जो वाक्य साचू होय तो तमारे राइट नू चिन्ह करवानू छे, अने जो वाक्य खोटू होय तो तमारे रॉन्ग नू चिन्ह करवानू छे। तो लुक एट द पिक्चर, रीड द सेंटेन्सिस एंड मार्क राइट इफ द सेंटेन्स डिस्क्राइब्स द पिक्चर्स, अदरवाइज मार्क रॉन्ग इन द बॉक्स। तो अहीं मैं सूचना आपी ते मुजब जो आ सेंटेन्स ने अनुरूप वाक्य होय तो तमारे आपेल बॉक्स में राइट करवानू छे, अदरवाइज एटले के नहींतर तमारे बॉक्स में रॉन्ग करवानू छे। तो अहीं आपणे आ सेंटेन्स जोईशुं एटले आपणने ख्याल आवे। तो फर्स्ट द बेट इज ऑन ध बॉक्स। तो चित्र जुओ तो तमने ख्याल आवे के जे बेट छे ते बॉक्सनी ऊपर छे, तो आ वाक्य साचू छे। तो आपेल बॉक्स में आपणे राइटनू चिन्ह करीशुं। सेकंड द केट इज इन ध टब। तो चित्रने ध्यानथी जुओ तो ख्याल आवे के जे आ टब छे तेनी अंदर बिलाड़ी छे, तो आ सेंटेन्स पण साचू छे, तो अहीं आपणे राइट करीशुं। थर्ड ध मंकी इज अंडर ध ट्री। तो चित्रने ध्यानथी जुओ तो ख्याल आवे के जे वांदरो छे ते झाड़नी ऊपर छे, परंतु अहीं अंडर अंडर लखेलू छे। अंडर एटले नीचे थाय, तो वांदरो वृक्षनी नीचे नथी परंतु वृक्षनी ऊपर छे। तो जे आ सेंटेन्स छे ते खोटू छे, तो अहीं आपणे रॉन्ग करीशुं। फॉर ध बस इज अंडर ध शेड। एटले के जे बस छे ते जे तेनो शेड छे बसनो तेनी नीचे, अंडर एटले नीचे छे। तो आपणे आ चित्रने जोईए तो ख्याल आवे के जे आ शेड छे तेनी नीचे बस छे, तो आ सेंटेन्स साचू छे, तो अहीं आपणे राइट करीशुं। आगळ पांच फ्रूट्स आर इन ध बास्केट। एटले के फळो जे बास्केट टोपली छे तेनी अंदर छे, इन एटले अंदर। तो चित्र जोईए तो ख्याल आवे के जे टेबल छे तेनी ऊपर एक बास्केट छे, तेनी अंदर फळो छे, तो इन एटले अंदर। तो फ्रूटो फ्रूट बास्केटनी अंदर छे, एटले के फळो जे बास्केट छे टोपली छे तेनी अंदर छे, तो आ सेंटेन्स साचू छे, तो अहीं आपणे राइट करीशुं। सिक्स द फिशीस आर इन ध पॉट। फिशीस एटले के बहुवचन, तो फिशीस एटले माछलीओ, पॉट पॉटनी पाणी भरेलो जे पॉट छे तेनी अंदर छे। तो अहीं जे चित्र छे तेने ध्यानथी जो तो ख्याल आवे के माछलीओ पॉटनी एटले के घड़ो पाणी भरेलो छे जे तेनी अंदर छे, तो आ सेंटेन्स साचू छे, तो अहीं आपणे राइट करीशुं। सेवन द गर्ल इज इन ध मेट। एटले के जे छोकरी छे ते सादड़ीनी अंदर छे। तो आ जे चित्र जो तो तमने ख्याल आवे के सादड़ीनी अंदर नहीं परंतु सादड़ीनी ऊपर छे, तो आ सेंटेन्स छे ते खोटू छे, एटला माटे अहीं आपणे रॉन्गनी निशानी करीशुं। आठ द मेन इज इन फ्रंट ऑफ ध शेल्टर। એટલે કે જે માણસ છે ઇન ફ્રન્ટ ઓફ એટલે કે ની આગળ, શેલ્ટરની આગળ છે। તો ચિત્ર ધ્યાનથી જોઈએ તો ખ્યાલ આવે કે જે માણસ છે તે ડોરની આગળ ઊભો છે, શેલ્ટરની આગળ ઊભો નથી। શેલ્ટર એટલે હાઉસ પણ કહી શકાય। તો આ જે બોક્સ છે તેમાં આપણે રોંગની નિશાની કરીશું, કેમ કે જે માણસ છે તે દરવાજાની આગળ ઊભો છે। નાઇન ધ ટ્રી ઇઝ અંડર ધ હાઉસ। ટ્રી એટલે વૃક્ષ,
અને હાઉસ એટલે ઘર, એટલે કે વૃક્ષ છે તે અંડર એટલે નીચે થશે, વૃક્ષ ઘરની નીચે છે. તો આ ચિત્ર જોવો તો તમને ખ્યાલ આવે કે વૃક્ષ છે તેની બાજુમાં ઘર છે, એટલે અહીંયા અંડર નહીં પરંતુ નિયર આવે. જો નિયર હોય તો આ વિધાન સાચું કહેવાય, પરંતુ અહીંયા અંડર આપેલું છે, અંડર એટલે નીચે, તો ક્યારે ઘરની નીચે વૃક્ષ હોઈ શકે નહીં, એટલા માટે આ વિધાન ખોટું છે. તો અહીંયા આપણે રોંગ કરીશું. એક્ટિવિટી 7, ક્વેશ્ચન નંબર 14. લુક એટ ધ પિક્ચર્સ એન્ડ ગીવ ધ આન્સર એઝ પેર એક્ઝામ્પલ. તો અહીંયા તમારે જવાબ આપવાનો છે યસ ઓર નોમાં. જ્યારે કોઈ પણ વ્યક્તિ, પ્રાણી, પક્ષી કે વસ્તુની જગ્યા વિશે પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે આપણે હા કે નામાં તેનો જવાબ આપીએ છીએ. તો ઇંગ્લિશમાં અહીંયા યસ ઇટ ઇઝ, હા તે છે, અને ન હોય તો નો ઇટ ઇઝ નોટ, ના તે નથી, આ રીતે જવાબ આપવામાં આવે છે. તો અહીંયા એક એક્ઝામ્પલ આપેલું છે, તમે દરેક તમારા પેજ નંબર 16 ઉપર જોશો. ઇઝ ધ બોટલ ઓન ધ ચેયર? શું બોટલ ખુરશીની ઉપર છે? તો ના. ચિત્ર જુઓ તો ખ્યાલ આવે કે બોટલ ખુરશીની ઉપર નથી પરંતુ ખુરશીની નીચે છે, એટલા માટે આ વિધાન કેવું છે? ખોટું. તો અહીંયા આપણે લખીશું નો ઇટ ઇઝન્ટ, ના તે નથી. ત્યારબાદ બીજું એક્ઝામ્પલ છે, ઇઝ ધ પેન ઇન ધ ઇંકપોટ? શું પેન શાહીના ખડિયામાં છે? તો ચિત્ર જોઈએ તો ખ્યાલ આવે કે ઇંકપોટમાં પેન છે, તો અહીંયા આપણે કહી શકીએ હા તે છે. તો ઇંગ્લિશમાં યસ ઇટ ઇઝ. તો આ રીતે તમારે દરેક ચિત્રને જોવાનું છે અને અહીંયા જવાબ આપવાનો છે. તો પહેલું, ઇઝ ધ ડસ્ટર અંડર ધ ટેબલ, એટલે કે ડસ્ટર ટેબલની નીચે છે. તો ચિત્ર જોઈએ તો ખ્યાલ આવે કે જે ડસ્ટર છે તે ટેબલની નીચે છે. તો અહીંયા આપણે આન્સર એટલે કે જવાબ લખીશું યસ ઇટ ઇઝ. તો યસ ઇટ ઇઝ, આ રીતે તેનો જવાબ લખવામાં આવશે. બીજું, ઇઝ ધ બુક ઇન ધ બેગ, એટલે કે પુસ્તક બેગની અંદર છે. તો આપણે ચિત્ર જોઈએ તો આપણને તેનો સાચો જવાબ ખ્યાલ આવે. તો આ જે ચિત્ર છે તેમાં બુક છે તે બેગની અંદર છે. તો અહીંયા આપણે આન્સર લખીશું યસ ઇટ ઇઝ. ત્રીજું, ઇઝ ધ સ્પૂન ઇન ધ ગ્લાસ? સ્પૂન એટલે ચમચી, ચમચી ગ્લાસની અંદર છે. તો તમે તમારા પુસ્તકમાં ધ્યાન આપશો એટલે તમને ખ્યાલ આવશે કે હા, જે ચમચી છે તે ગ્લાસની અંદર છે. તો યસ ઇટ ઇઝ. ચોથું, ઇઝ ધ બેટ ઓન ધ બોક્સ? બેટ છે તે બોક્સની ઉપર છે. તો વિદ્યાર્થી મિત્રો, તમારી બુક્સમાં જોવો એટલે તમને ખ્યાલ આવે કે જે બોક્સ છે તેની ઉપર બેટ છે. તો આમાં પણ આપણે જવાબ લખીશું યસ ઇટ ઇઝ. પાંચમું, ઇઝ ધ ઓરેન્જ અંડર ધ બોક્સ? એટલે કે બોક્સની નીચે ઓરેન્જ એટલે કે નારંગી છે. તો ચિત્ર જોઈએ તો ખ્યાલ આવે કે બોક્સની નીચે નારંગી નથી પરંતુ બોક્સની અંદર છે, એટલા માટે આ વિધાન ખોટું છે. તો અહીંયા આપણે લખીશું નો ઇટ ઇઝન્ટ, નો ઇટ ઇઝન્ટ. આને બીજી રીતે પણ લખી શકાય, નો ઇટ ઇઝ નોટ,
બેમાંથી તમે તમને અનુકૂળ આવે તે મુજબ લખી શકો. છઠ્ઠું, ઇઝ ધ ફિશ ઇન ધ નેટ, એટલે કે માછલી જાળીની નેટ એટલે જાળીની અંદર છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા ચિત્ર છ જોશો તો તમને ખ્યાલ આવશે કે જે માછલી છે તે નેટની અંદર છે. તો આપણે અહીંયા આન્સર લખીશું, યસ ઇટ ઇઝ. સાતમું, ઇઝ ધ ડોલ અંડર ધ બેડ, એટલે કે ઢીંગલી બેડ એટલે પથારીની અંડર એટલે નીચે છે. તો ચિત્ર જુઓ તો ખ્યાલ આવે કે ઢીંગલી પથારીની નીચે નહીં પરંતુ પથારીની ઉપર છે. તો આ સેન્ટેન્સ ખોટું છે. તો આનો આન્સર લખીશું, નો, ઇટ ઇઝન્ટ, ના તે નથી. આઠ, ઇઝ ધ ગર્લ બિહાઇન્ડ ધ ટ્રી, એટલે કે છોકરી વૃક્ષની પાછળ છે. તો ચિત્ર જુઓ તો તમને ખ્યાલ આવે કે જે ગર્લ્સ છે તે વૃક્ષની પાછળ ઊભી છે. તો અહીંયા આપણે આન્સર લખીશું, યસ ઇટ ઇઝ. નવ નંબરનું, ઇઝ ધ ચોકલેટ નિયર ધ મગ, એટલે કે જે ચોકલેટ છે તે મગની નજીક છે, નિયર એટલે પાસે. તો આ જે ચિત્ર છે તેને તમે ધ્યાનથી જુઓ તો તમને ખ્યાલ આવે કે જે મગ છે તેની પાસે ચોકલેટ છે. તો આનો જવાબ આપણે લખીશું, યસ એટલે કે હા તે છે, યસ ઇટ ઇઝ. દસ નંબર, ઇઝ ધ પપી ઓન ધ ગેટ, એટલે કે ગલુડિયું દરવાજાની ઉપર છે. તો તમે ચિત્ર જુઓ તો તમને ખ્યાલ આવે કે જે આ દરવાજો છે તેની ઉપર ગલુડિયું નથી પરંતુ નીચે છે. તો આનો જવાબ આપણે ટૂંકમાં આપીશું, નો ઇટ ઇઝન્ટ, નો ઇટ ઇઝન્ટ, ના તે નથી. અગિયાર, ઇઝ ધ પેરોટ ઓન ધ ટ્રી, એટલે કે પોપટ છે તે વૃક્ષની ઉપર છે. તો ચિત્ર જુઓ તો તમને ખ્યાલ આવે કે જે પોપટ છે તે વૃક્ષની ઉપર છે. તો અહીંયા આપણે જવાબ લખીશું, યસ હા ઇટ ઇઝ, હા તે છે. બાર નંબરનું જે સેન્ટેન્સ છે તેને તમારે જાતે લખવાનું છે. ઇઝ ધ કાઇટ ઇન ધ સ્કાય, એટલે કે પતંગ આકાશમાં છે. તો તમે બારમા નંબરનું ચિત્ર જુઓ તો તરત તમને ખ્યાલ આવે કે જે પતંગ છે તે આકાશમાં ઉડે છે. તો તમારે એમાં જાતે આન્સર લખવાનો છે, યસ ઇટ ઇઝ, એટલે કે હા તે છે.